નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેન અપ યુટ્યુબ ચેનલની અંદર આપનું સૌનું સ્વાગત છે. આજે આપણે વેદિક મેથ્સનો સેકન્ડ પાર્ટ વિશે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. ફર્સ્ટ પાર્ટની અંદર આપણે જોયું બે ડિજિટનું મલ્ટિપ્લિકેશન કેવી રીતે થાય છે, એનો ડાયરેક્ટ આન્સર કેવી રીતે આવે છે. જે લોકોએ પહેલો વિડીયો નથી જોયો તો એ ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક અમે મૂકી દઈશું, જેની અંદરથી તમે ફર્સ્ટ વિડીયો જોઈ શકો છો, જેમાં આપણે બે ડિજિટનું મલ્ટીપ્લાય ડાયરેક્ટ આન્સર કેવી રીતે આવે છે. હવે આપણે આજે જોવા જઈ રહ્યા છીએ 3 ડિજિટથી 2 ડિજિટ, 3 ડિજિટથી 2 ડિજિટનું મલ્ટીપ્લાય સીધું કેવી રીતે થઈ શકે છે એ જ સૂત્રના મદદથી આપણે જોઈ લઈએ. ચાલો કેવી રીતે થાય છે આપણે જોઈ લઈએ 3 ડિજિટનો વિડીયો. જે આપણે ફર્સ્ટ 2 ડિજિટના સૂત્રથી આપણે જે કર્યું હતું એ જ વસ્તુ આપણે આની અંદર ફોર્મ્યુલા યુઝ કરવાની છે, કે જે આપણું સૂત્ર છે 2 ડિજિટથી 2 ડિજિટનું શું હતું, ફર્સ્ટ ડિજિટ સાથે, એના પછી 2 ડિજિટનું અને પછી 1 ડિજિટ. હવે આમાં આપણે એક ડિજિટ વધી ગઈ. પહેલાં આપણી પાસે કેટલી ડિજિટ હતી? 2 ડિજિટ હતી. હવે આપણે એક ડિજિટ વધી ગઈ છે. તો એનું કેવી રીતે કરશું આપણે એક એક્ઝામ્પલ જોઈ લઈએ. ફર્સ્ટ સ્ટેપ આપણું શું છે? ફર્સ્ટ ડિજિટનું ફર્સ્ટ ડિજિટ સાથે. તો આપણે 1 નું 1 સાથે મલ્ટીપ્લાય કરશું. 1 1 જા 1. આ આપણું થઈ ગયું ફર્સ્ટ સ્ટેપ કમ્પ્લીટ. હવે આપણે કરશું સેકન્ડ સ્ટેપ. તો સેકન્ડ સ્ટેપ આપણું શું છે? 2 ડિજિટથી 2 ડિજિટ સાથેનું મલ્ટીપ્લાય. તો 2 ડિજિટની સાઇન શું છે આપણી? આ. તો 3 ડિજિટ છે, એમાંથી આપણે કઈ પહેલી 2 ડિજિટ લેવાની છે? તો પહેલી અને બીજી. તો આનું મલ્ટીપ્લાય કરશું આપણે આની સાથે, આનું મલ્ટીપ્લાય કરશું આપણે આની સાથે. ક્રોસની સાઇન ખાસ થવી જોઈએ, બરોબર છે, કે જેની અંદર 2 નું 1 સાથે, 1 નું 2 સાથે. તો 2 1 જા 2 0 2, 1 1 જા 1 0 1, અને એ બંનેનું એડિશન 2 + 1 3 0 3. તો 3 સીધા આપણે લખી શકશું 3. નેક્સ્ટ એક રકમ આપણી નીકળી જશે, જે છે 1. પાછું આપણું આ સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયું. હવે આ સ્ટેપ આવશે 1 નીકળી જશે. તો 32 નું મલ્ટીપ્લાય કરશું 11 સાથે. તો 3 નું થશે આ 1 સાથે, 2 નું થશે આ 1 સાથે. ક્રોસની સાઇન થવી જોઈએ ખાસ, બરોબર છે. તો 3 1 જા 3 પ્લસ 1 1 જા 1, સોરી 2 1 જા 2 0 5 5. આપણું થર્ડ સ્ટેપ પણ થઈ ગયું. હવે લાસ્ટ સ્ટેપ 3 નો 1 સાથે. લાસ્ટ સ્ટેપ 3 નો 1 સાથે. 3 1 જા 3. આવી ગયો આપણો આન્સર. હવે આપણે એક્ઝામ્પલ 11 સિવાય કોઈ પણ ડિજિટ લખીને જોઈએ. 11 માં એટલે લખાતા કે તમને ઝડપી સમજી શકો. આપણે એક બીજું એક્ઝામ્પલ લઈએ. થશે આ જ સૂત્રની મદદથી. આપણું બીજું એક્ઝામ્પલ છે 3 2 4 into 2 3. તો ફર્સ્ટ આપણે શું કરવાનું છે? પહેલી ડિજિટનું મલ્ટીપ્લાય પહેલી ડિજિટ સાથે. તો 4 3 જા 12. તો 12 ના આવશે 2. જ્યારે 2 ડિજિટ આવે તો એક ડિજિટ આપણે કેરી ઓન જશે આગળ. તો 0 1. પછી આપણું સ્ટેપ શું છે? સેકન્ડ સ્ટેપ. તો 2 નો 3 સાથે, 4 નો 2 સાથે. તો 3 2 જા 6, 4 2 જા 8. બધાનું એડિશન તમે જે આવે એ તમે અહીંયા લખી શકો છો. 8 + 6 14, 14 + 1 15, 15 ના 5 1 કેરી. આ સ્ટેપ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે એક રકમ આપણી નીકળી જશે. આપણે 3 રકમ છે તો આ બંનેનું મલ્ટીપ્લાય કરી લીધું 32 સાથે. તો હવે આપણે શું નીકળી જશે? 4 સાઈડમાં જતો રહેશે, નીકળી જશે. અને 32 નું 22 સાથે હશે. તો આ 3 નું 3 સાથે, 2 નું 2 સાથે. ક્રોસની સાઇન ખાસ થવી જોઈએ. 3 3 જા 9, 2 2 જા 4, 9 + 1 10, 4 14, 14 ના 4 1 કેરી. આ સ્ટેપ થઈ ગયું. આ સ્ટેપ થઈ ગયું લાસ્ટ સ્ટેપ.
3 2 6 + 1 7. આ રીતે તમે કોઈ પણ ડિજિટ અહીંયા 1 to 9 ની આપણે કોઈ પણ ડિજિટ મૂકીને આપણે કોઈ પણ સમ કરી શકીએ છીએ. સમની અંદર કંઈ પણ તકલીફ પડે પ્રેક્ટિસ કરતા તો અમારા કોમેન્ટ કરી શકો છો ચેનલની અંદર જ, અને અમારા કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. બીજું એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ. 4 to 1 into 1 3. આ એક્ઝામ્પલ આપણે સ્ટાર્ટ કર્યું. ફર્સ્ટ આપણું છે ફર્સ્ટ ડિજિટ સાથે ફર્સ્ટ ડિજિટનું મલ્ટીપ્લાય, તો શું થશે? 3 1 3. સેકન્ડ સ્ટેપ આપણું આવશે ડબલ ડિજિટનું મલ્ટીપ્લિકેશન, બે રકમનો ગુણાકાર, તો 1 નો 1 સાથે થશે, 2 નો 3 સાથે. ફર્સ્ટ તમે કોઈ પણ લખી શકો છો કેમ કે આપણે બંનેનું એડિશન કરવાનું છે, એટલે પહેલા 2 નો 3 સાથે કરો તો પણ ચાલશે, 1 નો 1 સાથે કરો તો પણ ચાલશે. 3 2 6, તો 0 6 1 1 1, બંનેનું એડિશન થશે 7. ડિજિટ ટેન્સ નથી આવી તો સીધા તમે 7 ના 7 લખી શકો છો. પછી આપણે આ બે ડિજિટ લઈ લીધી, હવે 4 ખુલશે તો પાછળથી એક ડિજિટ નીકળી જશે, આપણી 1 નીકળી જશે. તો હવે 4 નું કોની સાથે થશે? સીધું 3 સાથે, અને 2 નું 1 સાથે. 4 3 12, 2 1 2, 14 14 ના 4 1 કેરી. આ સ્ટેપ પણ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે 4 2 નું આવી ગયું, 3 1 સાથે, હવે 2 નીકળી જશે તો વચ્ચે એકલા 4 4 1 4 પ્લસ 1 ઉપરની 10 5. આ વિડીયોનો આન્સર. આ બે સમ તમને પ્રેક્ટિસ માટે આપેલા છે, તમે જાતે ગણી અને ટ્રાય કરો. આ જ સૂત્રની મદદથી પહેલી ડિજિટનો પહેલી ડિજિટ સાથે, પછી બે ડિજિટ આવશે તો આ ડિજિટનો આની સાથે, 5 નો 2 સાથે, 4 નો 5 સાથે, પછી 5 નીકળી જશે, પછી 3 અને 4 નો 2 અને 5 સાથે, તો 3 નો 5 સાથે, 4 નો 2 સાથે, પછી 4 નીકળી જશે તો એકલો વધશે 3, તો 3 નો 2 સાથે. આ જ રીતે આ જ સૂત્રની મદદથી તમે બે સમ પ્રેક્ટિસ કરો, અને વેદિક મેથ્સના દરેક વિડીયો જોવા માટે અમારી ચેનલ બ્રેનઅપ યુટ્યુબને સબસ્ક્રાઇબ કરો. સુરેન્દ્રનગર બ્રેનઅપ કરીને તમે ગૂગલમાં સર્ચ કરશો તો પણ તમને મળી જશે. અને અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોની અંદર જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, અને અમારી પેજનું લિંક પણ છે જેની અંદર અમે કિડ્સ રિલેટેડ ઘણી બધી એવી એક્ટિવિટીઝ મૂકતા હોય છે જે આપના બાળક માટે બહુ જ મહત્ત્વની હોય છે. અને બાળકને લગતી દરેક ઇન્ફોર્મેશન અમારા પેજ ઉપર, અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, અને અમારા પેજને અને યુટ્યુબ ચેનલને શેર કરો. થેન્ક યુ ફોર વોચિંગ વિડીયો.